હેલો ફ્રેન્ડ, ચંદા ડિઝાઇનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને ડાયરેક્ટ બ્લાઉઝનું કટિંગ બતાવીશ. તો જુઓ, આ બ્લાઉઝનું માપ આ પ્રમાણે છે. તો બ્લાઉઝની લંબાઈ 14 છે, પહોળાઈ 36 ઇંચ છે, કમર 29, શોલ્ડર 11, આર્મ હોલ 6 ઇંચ, આગળનું ગળું 6 અને પાછળનું ગળું 10 ઇંચ ઉપર છે. બાંયની લંબાઈ 4.5 અને 12 ઇંચ પહોળાઈ છે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. પહેલાં તો આપણે આ બ્લાઉઝનું પીસ લીધેલું છે તેની ડબલ ફોલ્ડમાં રાખી અને મારી બાજુ અહીં રાખી આપું છું. હવે આપણે બ્લાઉઝની લંબાઈ લેશું. તો પહેલાં અહીંયા સ્ટ્રેટ કરવા માટે સીધી લાઈન બનાવી લઈએ. તો પહેલાં અહીંયા હું 1/2 ઇંચ ઉપર લાઈન બનાવું છું, જેથી કરી અને મટીરિયલ સીધું થઈ જાય. પછી એના માપ ઉપરથી આપણે લંબાઈ લેશું. તો બ્લાઉઝની લંબાઈ 14 છે, તો હું 15.5 ઉપર માપ કરું છું. 15 એ રખાય, પણ હું અડધો ઇંચ વધારે લઉં છું કે કોઈ શીખવાવાળા હોય, પહેલી વાર શીખતા હોય તો નાનું મોટું કરી શકાય. હવે આપણે લઈશું શોલ્ડર. તો શોલ્ડર અહીંયા 6 ઇંચ ઉપર રાખીશ. આર્મહોલ, તો આર્મહોલનું 6 ઉપર રાખી અને આપણે એક આડી લાઈન દોરી દઈએ. પછી બસ પોટ લઈ લઈએ. તો એ 11.5 ઇંચ ઉપર છે, તો 11.5 ઇંચ ઉપર એક બીજી લાઈન રાખી દઈએ. હવે આપણે લઈશું ઉપરથી શોલ્ડર. તો શોલ્ડર અહીંયા 5.5, 11 છે એટલે 5.5 રાખું છું અને 2 પોઈન્ટ રાખું છું. શા માટે? કે સિલાઈ માટે. હવે અહીંયા બી આપણે આટલું જ રાખશું, સેમ જ બરાબર જ રાખવાનું. હવે આપણે ઉપરથી નીચે સુધી બોક્સ બનાવી લઈએ. પછી છાતીની પહોળાઈ 36 છે, તો ચોથો ભાગ આવશે 9. તો 9 ઇંચ ઉપર એક માપ લગાવીએ અને પછી અહીંયા હું 1.5 ઇંચ રાખું છું અંદર કવર સિલાઈ માટે. સેમ કમરના ચોથો ભાગ એટલે 29ની કમર છે, 7.5 પ્લસ 1 ઇંચ દાઢ માટે, પાછળ જે આપણે પ્લેટ ભરીએ ને એના માટે, પ્લસ 1.5 ઇંચ. એટલે હવે અહીંયા એક્સ્ટ્રા કવર સિલાઈ છે એની સીધી લાઈન બનાવીએ. પછી ફિટ જે માપ આવે છે એની પણ અહીંયા એક લાઈન બનાવી દઈએ. એટલે આ થઈ ગયો ફિટિંગ માપ, આ થઈ ગઈ કવર સિલાઈ. હવે આવશે અહીંયા આર્મહોલ તૈયાર કરીએ. તો અહીંયા હું પાછળ 1.5 ઇંચ ઉપર રાખી અને અહીંયાથી મિડલમાં લઈ અને ક્રોસ કરી દઉં છું. તો આ આવી ગયો પાછળ આર્મહોલ. આગળ માટે આપણે 1.25 ઇંચ લેશું. એને આપણે આવી રીતના શેપ આપી દઈએ એટલે આગળ પાછળ બંને આવી જાય. અને હવે આપણે લઈશું ગળું. તો ગળું હું અહીંયા 2.5 ઇંચ જ રાખું છું અને પાછળ 10 ઇંચ ઉપર માપ કરું છું. અહીંયા બી આપણે એક બોક્સ બનાવી લઈએ. તો અહીંયા 2.5 અને અહીંયા 10 ઇંચ. ગળામાં તમે કોઈ પણ શેપ આપી શકો છો. હું અહીંયા રાઉન્ડ શેપ આપું છું. હવે આપણે લઈશું પ્લેટ. તો પ્લેટ અહીંયા 8.5, તો 4.25 રાખી મિડલમાં અને અહીંયા એક નિશાની લગાવી દઈએ. ઉપર પણ 4.5 સુધી અને પછી જે અહીંયા 1 ઇંચ લીધું છે એના માટે 1/2 ઇંચ આ બાજુ અને 1/2 ઇંચ આ બાજુ રાખી અને પ્લેટ માટે રેડી કરી દઈએ. એટલે આ થયો બ્લાઉઝનો પાછળનો ભાગ.
હવે હું કટ કરું છું. હવે લેશું આગળનો ભાગ. તો એમાં પણ આપણે સરખી રીતના પીસ પાથરી દઈએ. પછી જે આ પાછળનો ભાગ છે એને આપણે એના ઉપર પાથરી અને બરાબર લાઈન કરી લઈએ. કે આમાં બંને ભાગ ઓપન હોય એટલે તમને કાંઈ પ્રોબ્લેમ ના થાય. અહીંયા ખુલ્લું ના હોય તો એ કેમ કે આ બાજુ ગળું આવે અને આ બાજુ સિલાઈ આવે એટલે બંને બાજુ ઓપન હોય છે. હવે આપણે ગળું આગળનું 6 ઇંચ છે તો 6 ઇંચ ઉપર રાખીએ નિશાની, બાકી તો સેમ જ રાખી દઈએ. આર્મહોલ સેમ. અહીંયા સ્લાઇડલી ક્વાર્ટર ઇંચ આપણે વધારે રાખશું. શા માટે? કે સિલાઈ વધારે જાય ને. અને નીચે અડધો ઇંચ આ બેલ્ટ માટે સિલાઈ જશે અને આ બાજુ જે રાખ્યું છે તે આપણે કાચ પટ્ટી અને હૂક અને આ માટે અહીંયા ક્વાર્ટર રાખ્યું છે. હવે આ પાર્ટને આપણે ઉઠાવી લઈએ. અહીંયા બોક્સ બનાવી લઈએ. અહીંયા બી રાઉન્ડ શેપ આપું છું. આમાં રાઉન્ડ શેપ મને બનાવવાનો છે. હવે અહીંયાથી હું 10 પોઈન્ટ લઉં છું. 11.5 છે તો હું અહીંયા 12 રાખીશ. હવે આપણે ફિટિંગની સિલાઈ આપી દઈએ. 9.25 ઉપર રાખીને રાખશું. અહીંયા પણ આપણે ફિટિંગનું માપ આપી દઈએ 8.5. અહીંયા એક સીધી લાઈન બનાવી દઈએ કે જે આપણે અંદર કવર સિલાઈ માટે છે એ અહીંયા નીકળી જાય. અહીંયાથી આપણે સીધું લઈ પાછું અગેન બોક્સ બનાવીએ. પછી અહીંયા અંદરના ભાગમાં આપણે 0.5 ઇંચ લઈ અને આગળનું શેપ આપી દઈએ. હવે અહીંયાથી કટોરીમાં હું 5 ઇંચ ઉપરથી લઉં છું. નીચે હું 3.5ની પટ્ટી રાખું છું. બેલ્ટ કહેવાય છે એ. અહીંયા હું 3 ઇંચ રાખીશ. હવે આપણે ક્રોસ પટ્ટી બનાવીએ. અને બેલ્ટ કહેવાય અને ક્રોસ પટ્ટી પણ કહેવાય. અહીંયાથી આપણે લેશું 2.5 ઇંચ. ત્યાં એક માર્ક કરી દઈએ. ને અહીંયાથી કટોરીનો છઠ્ઠો ભાગ એટલે 6 ઇંચ આવશે. મિડલમાં પણ કટોરીનો છઠ્ઠો ભાગ રાખીને માપ દેવાનો. પછી આપણે આવી રીતના જે કટોરીનો શેપ આવે છે એ આપી દેવાનું. એટલે આપણી કટોરી અહીંયા રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આને બી કટ કરી લઈએ. હવે ક્રોસ પટ્ટી લઈએ. હવે આપણે કટોરી અલગ કરીએ. કટોરી અલગ થઈ ગઈ અને આ ક્રોસ પટ્ટી.
કટોરીનો શેપ કાઢીએ. જે આપણો ફરમાં નીકળ્યો છે એ નહીં ચાલે, એના માટે આપણે બીજો ફરમાં કાઢવું પડશે. તો આપણે બીજી કટોરી અહીંયા બનાવી લઈએ. હવે આની સેમ જ છે એમ જ બરાબર રાખી અને આપણે પહેલાં તો ડ્રોઈંગ કરી લઈએ, પછી એમાં તફાવત જે કરવાનો છે એ કરીશું. તો અહીંયાથી આપણે 1.5 ઇંચ ગળેથી સેમ બરાબર આ બાજુ બી 1.5 ઇંચ, મિડલ જોઈ લઈએ. 9 છે, 4.5 રાખે, મિડલ ઉપર ક્રોસ કરી એક લાઈન બનાવી દો. હવે અહીંયાથી 1.5 મિડલ સુધી. હવે અહીંયાથી આપણે 1/2 ઇંચ જસ્ટ સિલાઈ માટે છેક ઉપર સુધી રાખી દઈએ. નીચે આપણે 1.5 ઇંચ રાખશું. હવે અહીંયાથી લઈ અહીંયા સુધી શેપ આપો, પછી આનો શેપ લઈ અને અહીંયા સુધી શેપ. તો આ આપણી કટોરી થઈ ગઈ. હવે અહીંયા 1.5 ઇંચ અને અહીંયા બી 1.5 ઇંચ રાખી માપ કરી દઈએ. આ 3 ઇંચની પ્લેટ આવી જશે. હવે આ કટોરી આપણે કટ કરી લઈશું. સ્લીવ લંબાઈ રાખીશું 4.5. એક ઇંચની પટ્ટી આવશે એટલે 5.5 અને અડધો ઇંચ સિલાઈ એટલે અહીંયા આવશે 6 અને મોડી છે 12 એટલે 6 ઇંચ અને 1 ઇંચ વધારે લઉં છું. 1.5 ઇંચ સિલાઈ માજરી એટલે અહીંયા હું 8.5ની રાખું છું પહોળાઈ. હવે આપણે ઉપરથી અહીંયા 1.5 ઇંચ ઉપર માર્ક કરે અહીંયાથી 1.5 સુધી સીધું ત્યાંથી પછી આપણે છે અહીંયા માપ કીધેલું છે 6 ઉપર ત્યાંથી લઈ સીધો માપ આપી દઈએ. થશે ઉલટ પટ્ટી વાળવાની અંદરમાં સિલાઈ માટે અને આ થઈ ગઈ આપણી સ્લીવ. હવે એમાં ફ્રન્ટ માટે આપણે આગળનો ભાગ આવી ફૂલ કરી કટ કરી લઈએ. સ્લીવ બી રેડી થઈ ગઈ છે. પાછળનો ભાગ આગળનો ભાગ આ કટોરી આ બેલ્ટ. તો
બ્લાઉઝ 36 સાઇઝનું કમ્પ્લીટ થઈ ગયું છે કટિંગ.